બાપ જીવલો પાડી દે મારી નાચરી મારા દાદા જરમ દેહાનો જન્મ થાય પ્રાણજી જન્મ થાય મારી નાચરી મારી માં મેલડી વાળવટી મારી માં પાદળિયાળી અડીટ માંડી મારા બાપ જીવલાલ ધર્મ માંડે મારી નાચી દેવીએ કીધેલા કાયદા પ્રમાણે અઢી નું મંડાણ માંડ્યું જીવા દાદા પાસે ઢાંકણી જયરામ દાદા પાસે સરી આ જગત માથે દેવીએ જીવા દાદાના મખે મહેમાન ગતિ કરી જયરામ દાદા સરીએ જભે પોકડાને કરી પિયાલા ભરી જીવા બાપાને પાય ભાવતી વીરવાયની જગત માથે રમતી રીતે મારી મામતુની દેવી મારા બાપ જીવલા વાળા કવારે મારી મામતુની દેવી સોનની નગરી નાજે મારી મામતુની દેવી
મારી હુકા બાવળિયાની વેલ ઘુઘર વાગે છે મારી હુકા બાવળિયાની વેલ ઘુઘર વાગે છે હાકો હાકો મારી મેલડી મારી વેલડી હાકો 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 મનમાં વેલ ઘુઘરા વાગે છે મારી સાગરે સીતમની વેલ ઘુઘર વાગે છે તારા નાના બોલાવે લાવેલી માં સાગરના બેટની માલિકોથી મોતી જેવા શબ્દો લાવી લાવી અને સંસારની આગળ પીરસે છે બાપ માનવની આગળ પીરસે છે સમુદ્રના બેટની માલિકોથી વાદો ચડે અને ઊંડા જળનું માછલું ઝીણી ઝીણી માછલી હતી ને એને એમ કે આ ઊંડા જળમાં લઈ જાય એને હારે હારે ચડ્યું માછલું વેણે વાદુ સડ્યું નદી નાળામાં પાણી સજા મજનાતી એ નદી નાળાની માલકોર દરિયાના સમુદ્રનું પાણી સડ્યું હેણાના હંગોળ કરી મોટું માછલું સડ્યું એ નાના નદીના નેરામાં મોટું માછલું આવી અટકાઈ જાય છે સમુદ્રનું પાણી ખાળાવાળા કરતું પાછું સમુદ્રના બેટમાં હમાય અને હેણા નાના માછલી હતા ને એ બધા દરિયાના બેટમાં આવી ગયા પણ મોટું માછલું વેણે વળાણું નહીં અને પછી ઈ માછલું શાયર દેવને કહે છે એક ટાપ મદ માથેથી ધામેલો
એક તાપ ખમાય ને એક કોર પાણી નમળે અને બેની વસે એના પ્રાણ તલખે. દરિયાદેવને પ્રાર્થના કરે છે. ઊંડા જળના મચ્છિયા અમે કરમ કર્યા હશે અંત કરોડ મારા સાયર દે રવા દે ઘણી ઘણી ગાંઠવાય મારવા દે. એ સાયર ને માછલું કહે છે કે અમે ઊંડા જળના મચ્છિયા કરમ કર્યા હશે અંત કરોડ, પણ તમે સાયર કહેવાય. સાયર કોઈ દી માંદા મેલે નહીં, સાયર કોઈ દી સલકાય નહીં. મારા સાયર રામની લાલ એના નાકડા હંગોડ મારથી વેણે વળાણું નહીં. એ વેણે વળાણું નહીં, વેણ બધાય સમજાય, પણ વેણ પકડે લે ને એ વેણ ને મૂકે નહીં, અને છેલ્લે છેલ્લે જગ્યા સિવાય એનું નિવારણ થાય નહીં. ખૂબ માછલું સાયર દેને યાદ કરી ધ્રુજ કે રોવે છે, પણ છેલ્લે છેલ્લે માછલું બહુ સમજી વિચારીને સાયર ને કહે છે, હે મારા સાયર, મારા હાડ સાંભળી ના ધણી, બાપ મારા તો કરમ આની જા પગથી સોટી લગી, કદાચ કરમમાં બુડી જા, પણ તારા શરીર સાયરની બેટની માલકો કોઈ મારા વડવાએ રાતી રતી બહાર કોઈને પાડ્યું હોય, કદાચ તારી કીધી કર્યું હોય, અને જો તારા સાયરનો કોઈ ધર્મ પાડ્યું હોય તો એક દી એનો વ્યવહાર યાદ કરીને એ સાયર દેવ એકવાર હિલોળો મારીને બાપ સાયર ને આગળના ગુણ યાદ આવ્યા. સાયર હતો ઊંચો ભગત બાપા, સાયરે હિલોળો માર્યો, નંદી નાળા હતા પાછા સલકાણા, અને ઈ પાણીની અંદર માછલી ઊંડા જળમાં બેટમાં જઈ અને સાયરના ઘરના કસોરું થાય માવતર કુમાવતર થાય નહીં. મારા બાપ બીજલની દેવી, મારા બાપ બીજલા કાનવાની અંગોડની દેવી, મારા દખના ભાગ્યાની. મીના મનોહર ના રતનની દેવી, ગોરાબુની જગતુની દેવી, મારી મા મીના મનોહર ના રતનની દેવી. મારી માં મીના મનોહર ના રતનની દેવી જ્યારે કાંડવા દાદા જગ્યામાંથી ભગવો ભેગ પહેરી અને વિદેશી બન્યા કે તારા જગત માથે રહેવું નથી,
અને કાનવા દાદા વિયા જાય ઢાકા બંગાળના નાકાની માલિકો કાનવા દાદા બીજલ દાદા બે ગોરાવા ગીરબીડિયા બે જાય અને નાકણ દખની માલિકો રેકલ દેવી આવે અને ઉગાડે माथे थी नमा पिपलियानी जग्या मायावी मरी माय कलड़ी पावानी देवी खोड़िया मरी मां पांदड़ियाली प्याल पाया मरा मां पथाना व्यवहारनी देवी सकुना वापणी देवी वाली वाले सरा मरी मां खोड़िया मरी चूड़ा समाना कुळनो जीवो मरी मां खोड़िया गमा पीपळियानी जगत माथे मारा बाप कानवानु धर्म मारा दादा जूठानो उनारत मारा दादा सकुनो व्यवहार गमा पीपळियानी जगत माथे सोनीमी नगरी देवी रसावी थी प्रथम पहला देवी पूजक समाजनी अंदर अवसर धाम आरसनो माताजीनो मठ ई जग्या माथे देवी रसना रसाई एक दी बाबानु बाबानु जायु उया ने भानया पी तारा धर्मनो कायको सुखवा दर्शन मठा खावा दर्शन मारा विहार तारा सतनी जे होय तारा वावतानी तरी ज्ञानी जे होय मारा विहार मारी गूगल नो गाठियो तेल नो तरजको सरी ढाकणी मारा बाप सकुनो व्यवहार सुप्रत करी અને મારી એક દી બાળાનું બાવડું ઝાલી અને જગ્યા માથે તારા ખોળે લઈ અને મારી એક દી નવે નઈ સોનમી નગરી બનાવી દીધી મારી માણાના અવગુણ સામું જોઈ અને મારી જોજે તારા વાવતો તારા વ્યવહારિયાનો વ્યવહાર યાદ કરી અને વસ્તીને મારી ભૂલ્યાને ભાન આપજે જય હોય ધર્મની જય હોય વીરુવાજી જગત માથે જરમ દાદા હાથમાં શરીરનો વ્યવહાર જીવા દાદા પાસે ઢાંકને દેવી ગણવત કરી આ જગ્યા માથે પિયાળ પાયા રોટી સોનમી નગરી બનાવી વીણો હો વસ્તી બનાવી
બાપ વગેરે ભુવા વગેરે ઓશાળો બને મારી મા મટુની દેવી કોને પગે લાગી કોણ ખમાનો માથે હાથ મૂકે જીવા દાદાની આંખો જપાણી જીવા દાદા સરગનું સામયો કર્યું પછી વસ્તી ઓશાળી બની દેવી મારી માં મટુની દેવી કહે છે લઈ લે જીવલા સરી ઢાંકણી હું એક તેજ બનાવી આ જગ્યા માથે મારા જારામને સુપ્રત કરું મળી રવા દે કાંડી પૈની એક દી મારા બાપને અમારા પિયાલા પાય એક દી મારા બાપ જીવલાને ઢાંકણી નું વ્યવહાર આપી મને જારાની આને સરી નું વ્યવહાર આપી રવા દે કાંડી પૈની મારા જારાની યાદી ભક્તિ માં શું ખોટી જાદી મજી જારામ દાદા હાથની કર જોડી હાથની કર જોડી દેવીની આગળ પ્રાર્થના કરે છે મારી રવા દે મને વિશ્વાસ છે ને વેડવાના ધંધા રવા દે ના મારા બાપ જીવલાનો મારી માં મટુની દેવીનું કાશીદું કર્યું છે મારો જારાનિયાનું કાંઈ નથી મારા ભાઈ હાના તન દીકરા મારા બાપ જીવલાનો વ્યવહાર ઢાંકણીનો સુપ્રત કરે મે મારી દેવી મને જારાનિયાને ગટ મારા બાપ જીવલાને ગટ અરે મા મટુની દેવી મારા ધર્મના કાયદાને મારા જીવલાના કાયદાને મારા જરામિયા તે ઓળખ્યો બાપ તેનો ગણવટ કર્યો તેનો હિસાબ કર્યો નકર ભુવા પણ દેવી આપે એટલે ઉઘાડા પગે દોડ્યો પણ તેદી મારા બાપ જારાને લીધી લીધી મારી દેવી કાલે સુરગતિ ગાયા જગ્યામાં જારામ દાદાના 4 દીકરાને બોલાવ્યા ભીમા દાદા સગાળ દાદા ગોકુળ દાદા અને દેવજી દાદા આ 4 દીકરા જારામ દાદા અને જેદી બાપના કાયદાની વાહે રહી 4 દીકરા ગણવટ કરી બાપ બોલે ઈ દીકરા બોલે મારી નાય એક દી મારા બાપને શરીરનો વ્યવહાર આપ્યો મારા બાપનો કાયદો સુકાય મારા બુઆ પણ લેવાય ચારે 4 દીકરા જારામ દાદાની વાહે રહી અને દેવીને વાત કરે છે બાપને વાત કરે બાપા તમે જો શરીરના કાયદે હો તો અમે તમારા સંતાન છે કેમ ઢાંકણીનો ગરાગો થાવ બાપને શરીરનો વ્યવહાર ને દીકરો ઢાંકણી લે
ના મારે તો સહીના વ્યવહારની વાહે રહે. દાદા જીના દાદા નાયા દાદા એ મારા ભાઈના દીકરીઓ, મારા બાપની ઢાંકણી, મારી દેવીની ઢાંકણી. એક દી આ જગ્યામાં મારા બાપને ભુવા પણ આપી. કદાચ મારી દેવી દે તો લઈ લો. અને તેથી દેવી ગણવટ કરી અને ઝીણા દાદાને ભુવા પણ આપે. અને તેથી ઝીણા દાદા ના પાડે છે કે ના કાકા, તમારી વરસ ઉંમર છે, તમે મારા માસ્ટર કહેવાઓ, તમે હતા મારે લેવાય છે. અરે ભાઈ, મારી દેવીની જગ્યાએ હીરાગર સોરાના ભાથા ભેડી અને ઈ જગ્યા માથે મારો બાપ જીવાનો વ્યવહાર કીધી, હું તને બાપ માની. મારો બાપ મારી દેવી બનાવે, મારો બાપ જીવલો બનાવે. મારા જવાની ના હોય શાળા હુડા મારી દેવી મુખે એના કાયદાની ના પાડો મારવા દો. મારા જવાની આને સુરત તીર છે, લઈ લે દુનિયા મારા બાપ જીવવાની ભુવા પણ લઈ લે. ધરમને ભુવા પણ આપે ભગત બાપા. લોભી નહીં લાલસુ જેની ક્રોધ વગરની કાયા, લોભ મોહ મમતા તાગી એવા સેવકની બાપીને માયા. આ જગ્યામાં ઝીણા દાદા હીણાથી હીણા પાણીથી પાતળા. દેવી ફટ બાવડું ચાલે, લઈ લે મારા ઝીણિયા. મારા જીવલાનો ભુવાપણીનો કાયદો લઈ લે, ઢાંકણી હાથ લઈ લે. અને મારો ચારાનીઓ શરીરનો વ્યવહાર, શરીર ઢાંકણીનો એક જોગ કરી અને આ જગ્યામાં મારી વસ્તીનું ઢાંક્યું ઢોળાવા દઉં. ઢાંક્યું શું પણ ઉગાડું જો ઢોળાવા દઉં, તેથી મારા જીવિયા જીવલાના ભાગલાની દેવીને ખાધે ખોટ. બાપા ને બાપ જાતો તન દાદા મારા બાપ ગુલાજી દેવી. જીવા દાદાને પિયાલા ભરી અને જીવા દાદાના મખે દેવીને મહેમાન ગતિ કરાવતા ને એમ ઝીણા દાદાના મખે મારા બાપ જીવલાની દેવી, મારી માં મટુની દેવીને મહેમાન ગતિ કરે. દેવી રમતી લીધે હો આ જગ્યામાં. વાહ વાહ મારો જીવલો, વાહ મારો જીવલો, વાહ મારો મારો જીવલાનો ગણવાટ, મારા જરાનિયાનો ગણવાટ, મારા જીવલાની વાતણી મટુની દેવી ને વાજી મન ગણવટ વાલો, મારા જરાનિયાનો ગણવટ મટુની દેવી ને વાલો. ધરમ નું કામ કરે છે. કલાણિયા કુળના 3-4 ગામડા દેવી રસાવી દે. ધરમ વિશ્વાસી નું કામ કરે છે. જીવા દાદાને અમર ભુવાપણી આપી છે, જારામ દાદાને અમર શરીરનો વ્યવહાર આપ્યો.
ઈ જમાનાની માલકોર ગામડાનો ઘરા એ સમયમાં દાખલા વગાડવા જાય. જજમાનમાં લાલાવદર ગામની માલકોર જીણા દાદા દાખલું વગાડવા માટે ગયેલા. નવરાત્રીનો સમય છે. પણ બજુ એવું આખી રાત દાખલા વગાડ્યા અને સોટિયાવા દી સડ્યો અને નાથી વળતા ગયા. એ ઇન્દોળ ગઢની માલકોર હાલ્યા આવે છે. ખંભે બેસેલી, પહાબંધ ખમીસ પહેરેલું, માથે પાઘડીનો આટો, ધીમા ધીમા પગલે જજમાને શીખ આપી છે અને બાળ બસાને ઘેરે લાવીને ખવડાવવાની એવા મનમાં હરખ મારી દેવી આજ 5 દાણા પણ 84 નો ધણી પંચાળના જેટલા ભુવા હતા, 18 વરણના વાહના વાડે પીવેલા. ગાદી માથે દરબાર બેઠા છે. ફરતા ફરતા સપાઈઓના પહેરા છે. એ કાકણ બાંધેલા હોય, દેવીના ભુવા હોય તો એનું પ્રમાણ. હાથીની આવી જાડી હાકળ, સાણાનો ઢગલો કરેલો, એની માલકોર હાકળ નાખી લાલ કહુંબા જેવી કરેલી અને તેલના ડબ્બાની લેન લગાડી. જો તમારી પાસે ધર્મ હોય, તમે ભુવા હોય તો આ હાકળ નું પાડી લો, નગર ઢોંગ ધકી મેકી દે. દરબાર ઓર્ડર વાળે ઓલા બચારા મુંજાય ઓછાળા થઈને આંખમાં કાઉંડા કુળની દેવીને યાદ કર્યા. રધન કરે, પોકાર કરે. એવા સમયની માલકોર મારી માં મટુની દેવી ઉગતાની વખતની વેળાનો સમય થયેલો. ટોળાની માલકોર થઈ પવનની પૂતળી થઈને ફટ થઈને ભુવાના શરીરમાં ઉતરી જાય અને ફટ આંગળે લાંબી કરે. એ જસદણના ધણી, 84 ના ધણી, આ જીણિયા વાઘરી પાસે દેવી છે. આ હાકળનો વ્યવહાર રહ્યો ને એ વિષયનો ઉતર. જીણા દાદાના મનમાં નમળે કાયા કણે આવું બધું ઊભું કરી નાખ્યું અને જસદણના દરબારને મનની અંદર એક ઉમંગ આવ્યો કે તમે દેવી દેવી કહો છો ને, નજીક આવવા દો. એને જો આ વાહના વાળે નો પૂરી દઉં ને તેથી હું 84 નો ધણી ન કહેવાય. મુખમાંથી શબ્દ નીકળ્યા નો નીકળ્યા, વચારે ઉભો થઈને હેઠો બેઠો નો બેઠો અને મારા બાપ જીણા પાસે મારી માં મટુની દેવી શરૂ થયા. અને આંગળી લાંબી કરીને જોઈ પોસાનો ઉતર જો આ જગ્યા માથે નો દઉં તેથી જીણિયા જીવલા લાજેની દેવીને ખાધે ખોટી દે. જીમ જીમ જીણા દાદા નજીક આવતા જાય એમ પ્રવેશ માતાજીનો શરીરની માલકોર આવતો ગયો. બરાબર અડધા ખેતરવા આઘારિયા ને એટલે શરીર માંથી જે ખમીસ પહેર્યું હતી કાઢીને
હે જસદણના ધણી આલા ખાસર દરબાર શું મારી મટુની દેવીનું પ્રમાણ લે મન ઓળખી નહીં મન આલા ખાસર મન ઓળખી નહીં મન મટુની દેવી મન જીવવાની દેવી મન જીવવાની દેવી ને ઓળખી નહીં બોલતા મુખમાંથી શબ્દો ફૂલના ઘણે વેરાતા બોલતા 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 હાણાનો ઢગલો પડ્યો તો જ્યાં હાથીની હાકળ પડી હતી સાણાની માલકોર આગી લાલ કહુંબા જેવી થઈ ગઈ અને ના જઈ હાકળનો છેડો ઝાલીને ખારણા જેમ જમીનમાંથી પાયેલો હોય અને મૂળાને ખે ને એમ હાકળ ખેંચી હો અને ગળામાં ત્રણ આંટો માર્યો અને દબાનો તેલનો માથે ધાર કરી અગ્નિ પ્રગટ થયો મન મતુની દેવીને કોડાવી આતી ઓલા દિલિયાને પરસેવો વાયો દુનિયાની આંખમાં ના હુંડા લાજાની એ મુખમાંથી શબ્દે બોલે નો બોલે આલા ખાસર દરબાર જસદણનો ધણી મારા બાપ જીણિયાના પગમાં હારી પ્રદાન કરવા મને હશે મારી રવા દે મારી ભૂલ થઈ દેવી શરીરમાંથી જાય રામ હાથીની હાકળીને કોણ કાઢે જસદણનો ધણી પગમાં પડીને રધન કરે છે ગળામાંથી હાકળ કાઢીને ઘા કરી નાખી દીધી હે 84 ના ધણી તને જો મારું ને તો 84 રંડાય હે લાખો મરજો લાખો નો પાલન હાર નો મરજો કોઈ દુખિયા નો બેલીસો તું બાપ તને કાઈ નથી કેવું પણ મારા મટુની દેવીને છે ને કોદાળી આપી અને આ સમયે જો હું પાછી વહી જાઉં તો જગતમાં મારી વસ્તીને કોઈ જીવવા દે નહીં બાપ ભાંગી તારી બગીને ઊભી પાડું તો ના ભગવાનની દેવી જસદણના પાદરના ગેટની માલકોર થતા તારી બગીને ઊંધી પાડી અને એ સમયની માલકોર એ બગીએ જે જોડે તો ને ઈ કે છે ઈ જમાનામાં કહેતા કે બળદ હતો પણ કોઈ ભાઈ એમ કહે છે કે 3 ઘોડાની બગી હતી પણ ઈ સમયની માલકોર આપણે હતા નહીં પણ હકીકત ઘટના ઈ કે જે કાંઈ ઈ ઘોડા ગાડીમાં જોડ્યો તો એના ડાબો પગ ના જાતા ભાંગી અને આલા ખાસરને પાડી દઈ 84 ની અંદર મરી નાક મે વહાવે ધારવરના વાવા વહાવે મારા બાપ જણિયા જીવલા મતુની દેવી વાહના વાડેથી બધાને સોડાવે અને 18 વર્ષ જે ભુવા છે ને 84 ની માલકો ઈ જો મારો બાપ જીવલો જો ના નો ગયા હોત તો જસદણના રાજની માલકોર કોઈ ભૂવો હોત નહીં બાપ